આવો પાવન પ્રજ્ઞા પુરાણમાં જઈએ તે પહેલા સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવળ ભવિષ્યના માર્ગે આગળ વધે તેવી દિવ્ય ભાવનાથી એક ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પાવન પ્રજ્ઞા પુરાણમાં ગ્રહસ્થ જીવન પ્રકરણ ચાલી રહ્યું છે ત્યારે આપણું ગ્રહસ્થ જીવન સુંદર કેમ બને, શ્રેષ્ઠ બને, પ્રેમમય, સ્નેહમય, કરુણામય, સંવેદનામય કેમ બને એની સુંદર વાતો પરમ પૂજ્ય ગુરુદેવ દ્રષ્ટાંતો દ્વારા આપી રહ્યા છે. ત્યારે આવો આ પ્રજ્ઞા પુરાણનું પાવન ગીત સાંભળી આપણે આગળ વધીએ. સુનો હૃદય પટ ખોલ સબજન, યહ પ્રજ્ઞા પુરાણ હૈ, યહ પ્રભુ કા સંદેશ હૈ, ઇસમે યુગ ઋષિ કા તત્ પ્રાણ હૈ. જન મન મે જો ઘુસી અસુરતા, ઉસકા જલ્દી નાશ હો, હૃદય બુદ્ધિ મે ફિર સ્થાપિત, શુભ શ્રદ્ધા વિશ્વાસ હો, રોગ નહીં રુકેગા યહ તો પ્રભુ કા અટલ વિધાન હૈ. સુનો હૃદય પટ ખોલ સબ જન, યહ પ્રજ્ઞા પુરાણ હૈ, આ યહ પ્રજ્ઞા પુરાણ હૈ. જિસકો પ્રભુ કા પ્યાર ચાહિયે, વે સબ ઇસકા વર્ણ કરે, અપના કર આદર્શ ઉન્હી કા, સાહસમય આચરણ કરે, જાગે સુખ સૌભાગ્ય સભી કા, યહ એસા વરદાન હૈ. સુનો હૃદય પટ ખોલ સબ જન, યહ પ્રજ્ઞા પુરાણ હૈ, હા યહ પ્રજ્ઞા પુરાણ હૈ, યહ પ્રભુ કા સંદેશ હૈ, ઇસમે યુગ ઋષિ કા તપ પ્રાણ હૈ. સુનો હૃદય પટ ખોલ સબ જન, યહ પ્રજ્ઞા પુરાણ હૈ, હા યહ પ્રજ્ઞા પુરાણ હૈ. અદ્ભુત પરિવાર ગ્રહસ્થ પ્રકરણ, ગ્રહસ્થ જીવન પ્રકરણ, પરિવાર વ્યવસ્થા પ્રકરણ, હવે પછી આવશે નારી જીવન પ્રકરણ. આવો એ પાવન પ્રજ્ઞા પુરાણમાં આજે ગ્રહસ્થ જીવન પ્રકરણમાં ગુરુદેવ અદભુત દ્રષ્ટાંતો દ્વારા શું કહેવા માંગે છે તે જોઈએ. મદન મોહન માલવિયાજી પૂરા ભારત વર્ષમાં એમની પરમાર્થ વૃત્તિ પ્રખ્યાત હતી. પરમાર્થના કાર્યો માટે દાન આપવાની વૃત્તિ ભારતભરમાં પહેલેથી જ જીવંત રહી છે. એના આધારે વાનપ્રસ્થ પરિવ્રાજકોની બ્રાહ્મણોચિત આજીવિકા પણ ચાલતી હતી. કાળાંતરે ઢોંગી સાધુ બાવાઓના લીધે આ શ્રેષ્ઠ પરંપરા કલંકિત બની ગઈ છે. પંડિત મદન મોહન માલવિયાજીએ એમાં વ્યાપેલી વિકૃતિઓને દૂર કરવાના તે વખતે ખૂબ પ્રયત્નો કર્યા અને આ સદીની શરૂઆતમાં કેટલાય ધનાઢ્યોના અંતરમાં સદપ્રવૃત્તિઓ માટે પ્રેરણા જગાડી છે, ઉત્સાહ જગાડ્યો છે, ઉદારતા જગાડી છે. રક્ષાબંધનનું પવિત્ર તહેવાર હતો. બિકાનેર નરેશનો દરબાર ભરાયો હતો. રાજદ્વારે બાર બ્રાહ્મણોની વચ્ચે માલવિયાજી નાળિયેર લઈને ઊભા હતા. ધીરે ધીરે લાઈન નાની થતી જતી હતી. પ્રત્યેક બ્રાહ્મણ રાજા નરેશની પાસે જઈ અને રાખડી બાંધતો અને દક્ષિણાના રૂપમાં એક રૂપિયો પ્રાપ્ત કરીને ખુશ થતો હતો અને ઘેર પાછો ફરતો હતો. માલવિયાજીનો નંબર આવ્યો, તેઓ પણ નરેશની પાસે ગયા, રાખડી બાંધી અને નાળિયેર ભેટ આપ્યું તથા સંસ્કૃતમાં સ્વરચિત આશીર્વચનો કયા છે. નરેશને આ વિદ્વાન બ્રાહ્મણનો પરિચય મેળવવાની જિજ્ઞાસા થઈ. જ્યારે એમને ખબર પડી કે અરે આ તો મદન મોહન માલવિયાજી છે, ત્યારે ખૂબ પ્રસન્ન થયા છે તથા મનમાં ને મનમાં પોતાના સદભાગ્યની પ્રશંસા કરવા લાગ્યા છે. માલવિયાજીએ વિશ્વવિદ્યાલયની રસીદ બુક એમની સામે મૂકી છે અને નરેશે પણ તત્કાળ 1000 સોના મુદ્રાઓ લખીને સહી કરી દીધી છે. 1000 મુદ્રાની સહી કરી દીધી છે. નરેશ સારી રીતે જાણતા હતા કે માલવિયાજી દ્વારા ધન ભેગું કરવામાં આવેલું ધન એ વિશ્વવિદ્યાલયના
નિર્માણ કાર્યમાં જ વપરાવાનું છે. માલવીયાજીએ વિશ્વવિદ્યાલયની સમગ્ર રૂપરેખા નરેશજીની સામે મૂકી છે, નરેશની સામે મૂકી છે. એની પાછળ થનારો અંદાજિત ખર્ચ તથા સમાજને મળનાર લાભ અંગે પણ ખ્યાલ આપ્યો છે. આ સાંભળી નરેશ મુગ્ધ થઈ ગયા છે અને વિચાર કરવા લાગ્યા છે કે આટલા મોટા કાર્યમાં 1000 મુદ્રાઓની શું વિશાલ. એમણે પહેલા લખેલી રકમ ઉપર બીજા 2 મીંડા ચડાવી દીધા અને સાથે સાથે પોતાના કોષાધ્યક્ષને 1,00,000 મુદ્રા આપવાનો આદેશ પણ કર્યો છે. દેવેશુ પુરુષેશ્વમ, દેવેશુ પુરુષેશ્વમ ભવિષ્યદ વક્રુષુ ક્વચિત મુહૂર્ત સ્યાદિત વાદેન ભ્રાંતેર ભાવ્યમ વિવેકીભિ. આજકાલ અંધવિશ્વાસ ખૂબ મોટા પ્રમાણમાં ફેલાયેલો છે, અંધશ્રદ્ધા પણ ફેલાયેલી છે. એની આડમાં ધૂતારા લોકો, ધૂર્ત લોકો, ભોળા ભાવુક આ લોકોને ઠગે છે. આ ભ્રમજંજાળમાંથી પોતે બચવું જોઈએ અને આસપાસના આજુબાજુમાં રહેતા આપણા બીજા ભાઈ બહેનોને પણ બચાવવા જોઈએ. ભાગ્યવાદ વિચિત્ર કિવંદંતીઓ, દેવી દેવતાઓનું પ્રચલન, ભવિષ્ય કથન, મુહૂર્ત વગેરે ભ્રાંતિઓમાં વિજ્ઞજનોએ સુજ્ઞજનોએ ફસાવું ના જોઈએ. પરિવારમાં રહીને મૂઢ માન્યતાઓ તથા અંધવિશ્વાસના કુચક્રમાંથી બચવું તે ગ્રહસ્થ જીવન માટે અનિવાર્ય છે. આજે લોકમાનસ એવું બગડ્યું છે, ગબડ્યું છે કે એને જે તરફ વાળવામાં આવે તે તરફ વળી જાય છે. વિવેકથી કામ કરનારા માણસો બહુ ઓછા જોવા મળે છે. સમાજમાં ધર્મના નામે અનેક વિકૃતિઓ ફેલાય છે. સામાન્ય લોકોને ધર્મના સાચા સ્વરૂપની બરાબર ખબર જ નથી. સ્ત્રી વસ્તીના સમ્રાટ ચંદ્રચૂડને જુદા જુદા ધર્મો અને એમના પ્રવક્તાઓ પ્રત્યે ખૂબ આકર્ષણ હતું. રાજ્યના કાર્યોમાંથી નવરા પડે ત્યારે તેઓ ધર્મશાસ્ત્રો વાંચતા અથવા તો વક્તાઓને સાંભળતા રહેતા હતા. આ ક્રમ ઘણા બધા દિવસો સુધી ચાલ્યો છે. રાજા વિચારમાં પડી ગયા કે જો ધર્મ શાશ્વત હોય તો એમની વચ્ચે મતભેદ અને ઝઘડા સાથી. સમાધાન માટે તેઓ એક ભગવાન બુદ્ધ પાસે ગયા છે અને એમને પોતાની દ્વિધા સંભળાવી છે. બુદ્ધ હસ્યા છે, એમણે ચંદ્રચૂડનો સત્કાર કરી અને રાખ્યા છે તથા બીજા દિવસે સવારે એમના મનનું સમાધાન કરવાનું વચન આપ્યું છે. બુદ્ધે એક હાથી અને 5 જન્માંધ માણસોને ભેગા કર્યા છે. પ્રાતઃ કાળે સમ્રાટને લઈને તથાગત હાથીની પાસે પહોંચ્યા છે. તેમણે તેમાંના એકને કહ્યું કે તારી સામે જે છે એને અડીને જો અને કહે કે એનું સ્વરૂપ કેવું છે. વારા ફરતી બધાએ આંધળાઓએ હાથીને અડકીને કોઈએ થાંભલા જેવો, કોઈએ દોરડા જેવો, કોઈએ સુપડા જેવો આવો આકાર બતાવ્યા છે. તથાગતે કહ્યું, હે રાજન, પોતાની મર્યાદિત ક્ષમતાના કારણે લોકો ધર્મની એકાંગી વ્યાખ્યા કરે છે અને પોતાની માન્યતા જ સાચી છે એવી હઠ કરીને તેઓ લડ્યા કરે છે, ઝઘડ્યા કરે છે. માટે સાચો ધર્મ તો એકતા, સમતા, સહિષ્ણુતા, ઉદારતા અને સજ્જનતામાં છે. કેટલી શ્રેષ્ઠ વાતો ગુરુદેવે બતાવી છે. સાચા ધર્મની વ્યાખ્યા બતાવતા કહ્યું છે, કેટલી સુંદર વાત કરી. સાચો ધર્મ તો એકતા, સમતા, સહિષ્ણુતા, ઉદારતા અને સજ્જનતામાં રહેલો છે. અંધવિશ્વાસની માયાજાળમાં લોકો આજે ખૂબ ફસાઈ રહ્યા છે તે જાણીને આપણને એમાં વિચિત્રતા લાગે. એકવાર નાઇજીરિયાના એક પાદરી જંગલી લોકોની વચ્ચે ફસાઈ ગયા. તેઓ એમને મારી નાખવા ઈચ્છતા હતા. પાદરીએ તે લોકોને કીધું, ભાઈ, હું એક જાદુગર છું, મારી પાસે ઘણા ભૂત છે. જે ઈચ્છે તેની સાથે તેઓ ભૂતની મુલાકાત કરાવી શકે છે. પાદરી પાસે એક મોટું દર્પણ હતું. એ લોકોને એમાં ભૂત જોવા માટે મોકલ્યા. જે અરીસામાં પોતાનો ચહેરો જોતો તે ભૂતના સાક્ષાત દર્શન કરીને ડરી જતો. હવે પાદરીએ અંતિમ ચમત્કાર દેખાડ્યો. એમના મોંમાં નકલી દાંત હતા, તેમણે તે કાઢીને લોકોને બતાવ્યા અને ફરી પાછા મોઢામાં મૂકી દીધા. ઉપરોક્ત બંને ચમત્કાર એ જંગલી લોકોને ગભરાવવા માટે પૂરતા હતા. જંગલી લોકો ગભરાઈ ગયા અને એમને પોતાના ગુરુ માની લીધા અને ધીરે ધીરે પાદરીએ એમને પણ ખ્રિસ્તી બનાવી દીધા છે.
અંધ પરંપરાઓ વસ્તુતઃ ઘેટા જેવી હોય છે, એવા લોકો વિવેકનો ઉપયોગ કર્યા વિના એમાં સપડાય છે. દેવી દેવતાઓના નામે ચાલતા આજે અંધવિશ્વાસોમાં મુખ્ય છે પશુ બલિ. અનેક લોકો એમાં ફસાય છે. રાજા કુમારપાળ પ્રજાપ્રિય રાજા હતા. એમના ગુરુ હેમચંદ્રાચાર્ય હંમેશા એમને ઉચ્ચ કોટીની સલાહ આપતા હતા. એ રાજ્યમાં વિજયાદશમીના દિવસે ધામધૂમથી લોકોને બલિ ચડાવવાનો, દેવીને બલિ ચડાવવામાં આવતો હતો. એ દિવસે સેંકડો પશુઓ કાપવામાં આવતા હતા. ગુરુએ રાજાને આ કુપ્રથા બંધ કરવાનું કહ્યું. રાજાએ કહ્યું કે પ્રજા એ માટે તૈયાર નહીં થાય. ગુરુએ પ્રજાને સમજાવવાનું કામ માથે લીધું છે. લોકો બલિ માટે પોતાના પશુઓને સજાવી ધજાવીને લાવતા હતા. ગુરુદેવે બધાને ભેગા કરીને કહ્યું કે દેવી તો બધાની માતા છે, આ પશુઓના બલિદાનથી એ માં દુખી થશે. લોકોએ એકી અવાજે કીધું કે દેવી બલિદાન માગે છે અને બલિદાનથી પ્રસન્ન પણ થાય છે, જો એવું ના હોત તો અમે લોકો શા માટે આ પ્રથા ચાલુ રાખીએ. ત્યારે ગુરુદેવે કીધું કે તમારી વાતમાં કેટલું સત્ય છે, એની કસોટી હમણાં જ આપણે કરીએ. બલિદાન માટે આપ આવેલા પશુઓને દેવીના મંદિરમાં પૂરી દો. માતાજી પાસે બધું જ છે, ત્રિશુલ છે, તલવાર છે, હથિયારો છે, અને બધાને માતાજીને પૂરી દો. જો માતાજી બલિ માંગતા હશે તો એક પણ એ પશુ જીવતું નહીં આવે, તમે માતાજી ઉપર છોડી દો. માતાજીના મંદિરમાં બધા પશુઓને પૂરી દેવામાં આવ્યા છે. દરવાજો બંધ કરી દીધો. સવારે દરવાજો ખોલ્યો તો બધા જ પશુઓ જીવતા હતા, એક પણ ઓછું ન હતું. ગુરુદેવે હાજર રહેલા લોકોને કીધું, તમે લોકોએ જોયું કે દેવી એક પશુઓનો ભોગ લીધો છે? એમણે પોતાના પ્યારા સંતાનો માનીને એમને છોડી મૂક્યા છે, તો પછી તમે લોકો આ જેવી હિંસાનું પાપ શા માટે કરો છો? ગુરુની વાત બધા પ્રજાજનોને સંતોષ થયો. ગુરુની વાતથી ખૂબ સારી રીતે સાંભળી અને પછી પશુ બલિ ન ચડાવવાનો એમણે તત્કાલ નિર્ણય કર્યો છે. ભાગ્યવાદ, શુકન, જ્યોતિષ વિદ્યા વગેરેને કારણે ધૂર્ત લોકોને લાભ લેવામાં સરળતા રહે છે. એક જ્યોતિષી અવારનવાર ભવિષ્યવાણીઓ કરતો હતો અને લોકોને જન્મ મરણની વાતો બતાવતો હતો. એક રાજાને એણે કહ્યું કે એક વર્ષમાં તમારું મૃત્યુ થશે. રાજાને એમાં વિશ્વાસ બેસી ગયો અને તે કારણે તે સુકાઈને કાંટા જેવો થઈ ગયો. શત્રુઓને આ વાતની ખબર પડી એટલે તેઓ પણ આક્રમણની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રીને ખૂબ ચિંતા થઈ. રાજાને બચાવવાના પ્રયત્નો બધા નિષ્ફળ ગયા. ત્યારે તેમણે એક નવી તરકીબ શોધી કાઢી. રાજજ્યોતિષીને ફરીથી દરબારમાં બોલાવ્યા. જન્મ મૃત્યુની વાત થઈ. કેટલાય દરબારીઓના ભવિષ્ય એમણે બતાવ્યા હતા. મંત્રીએ એને એના જ મૃત્યુનો સમય પૂછ્યો. જ્યોતિષીએ કહ્યું કે 30 વર્ષ પછી હું મૃત્યુ પામીશ. આ સાંભળી મંત્રીએ તલવાર ખેંચીને જ્યોતિષીનું માથું ધડથી જુદું કરી દીધું છે. પછી રાજાને એમણે કહ્યું કે હે રાજા, જો આ જ્યોતિષીને પણ તેના મૃત્યુની ખબર ન હતી તો પછી તે આપના મૃત્યુ વિશે સાચી ભવિષ્યવાણી કઈ રીતે કરી શકે? રાજાનો ખોટો ભ્રમ હતો, અંધશ્રદ્ધા હતી, એ દૂર થઈ અને ફરીથી પહેલાની જેમ રાજ્ય કરવા લાગ્યા અને 12 મહિનાની જગ્યાએ વર્ષો સુધી જીવ્યા છે. રાજજ્યોતિષીએ સમ્રાટ વસુસેનાને પણ જ્યોતિષીમાં ખૂબ જ માનતા કરી દીધા હતા. તેઓ મુહૂર્ત પૂછ્યા વગર કોઈ કામ કરતા નહોતા. શત્રુઓને જ્યારે આ વાતની ખબર પડી, આથી જ્યારે કોઈ સારું મુહૂર્ત નહોતું આવતું તે સમયે તેઓ આક્રમણ કરવાની તૈયારી કરતા, યોજના કરતા કે જેથી રાજા પ્રતિકાર ન કરે અને તેને સહેલાઈથી હરાવી શકાય. રાજાના પ્રધાનો તથા પ્રજાને પણ આ વાતની ગેલછાથી ચિંતા થઈ છે. સંજોગવશાત એકવાર રાજા રાજ્યમાં પ્રજાની પરિસ્થિતિની તપાસમાં નીકળ્યો. સાથે રાજજ્યોતિષી પણ હતા. રસ્તામાં એક ખેડૂત મળ્યો. તે હળ અને બળદ લઈ અને ખેતર ખેડવા જઈ રહ્યો હતો. રાજજ્યોતિષીએ એને અટકાવીને પૂછ્યું કે ખેડૂત, તને ખબર નથી કે તું જે દિશામાં જાય છે તેમાં દીક્ષુર છે? એમ કરવાથી તારે ભયંકર નુકસાન સહન કરવું પડશે.
ખેડૂત દિશાસુર ની બાબતમાં કઈ જાણતો ન હતો. એને નમ્રતાપૂર્વક કહ્યું કે હું તો 30-30 વર્ષથી આ દિશામાં રોજ જાઉં છું, એમાં દિશાસુર વાળા દિવસો પણ આવતા હશે. જો તમારી વાત સાચી હોય તો ક્યારનો મારો સર્વનાશ થઈ ગયો હોત. જ્યોતિષીનું મોં સીવાઈ ગયું. પોતાનો ક્ષોભ દૂર કરવા તેઓ બોલ્યા છે, મને લાગે છે કે તારી કોઈ ગ્રહરેખા પ્રબળ હોવી જોઈએ. બતાવ તો ખરો તારો હાથ, તારી ગ્રહરેખા. ખેડૂતે હાથ તો ધર્યો પરંતુ હથેળી નીચેની તરફ રાખી. આથી રાજ જ્યોતિષી ખૂબ ખીજાયા. એમણે કહ્યું, આ મૂર્ખાને એટલી ખબર નથી કે હસ્તરેખા બતાવવા હથેળી ઉપરની તરફ રાખવી જોઈએ. ત્યારે ખેડૂત હસ્યો અને બોલ્યો છે, હથેળી તો એ માણસ ધરે જેને કંઈક માગવું હોય, જેને કંઈક જોઈતું હોય. જે હાથથી કમાઈને હું ગુજરાન ચલાવું છું તે હાથ હું શા માટે કોઈની આગળ ધરું. આ જોઈને રાજાએ વિચાર કરતો થઈ ગયો અને રાજ જ્યોતિષીની ભ્રમજંજાળમાંથી મુક્ત થયો. આવી અદ્ભુત અંધશ્રદ્ધાથી તાંત્રિકોથી દૂર રહેવાની વાતો ગુરુદેવ આ પ્રજ્ઞા પુરાણમાં બતાવી રહ્યા છે. આ બધી વાતો આપણા જીવનને ઉજ્જવલ બનાવનારી, ભવિષ્યને ઉજ્જવલ બનાવનારી, આપણા પરિવારને, સમાજને, રાષ્ટ્રને ઉજ્જવલ બનાવનારી વાતો છે. ગ્રહસ્થ જીવન સાથે અતિથિ સત્કાર જોડાયેલો છે, એમાં પણ અતિરેક ન હોવો જોઈએ. જે ઘરોમાં દોસ્તીના નામે નવરા લોકોની મહેફિલ જામે છે તેમનું દેવાળું નીકળી જાય છે અને સમય નષ્ટ થાય છે, તેમજ પૈસા પણ બરબાદ થાય છે. આ અનિચ્છનીય બાબતના કારણે કુટુંબમાં અનેક વિકૃતિઓ અનાયાસે જ ઘૂસી જાય છે. આથી નવરા લોકોનું આતિથ્ય ક્યારેય ન કરવું જોઈએ. આપણે પણ કામ વગર બીજાને ઘેર વારંવાર ન જવું જોઈએ. મિત્રો સાથે ખોટો સમય બગાડવો એ કોઈ રીતે યોગ્ય નથી. આજના જમાનામાં તો એ ખૂબ જ નુકસાન છે. સાચા મિત્રોનો તો એક રીતે સ્વભાવ જ હોય છે કે તેઓ લોકોને સાચી સલાહ આપે, સાચી દિશા આપે. પણ દિશાહીન ભાવુક લોકોની સંખ્યા આજે વધી રહી છે. તેઓ બીજાઓને પણ પોતાની સાથે ખેંચી જાય છે. અતિથિ ધર્મનું પાલન કરવું તે દરેક માણસ માટે અનિવાર્ય છે, પણ અહીં એમાં અતિવાદ કરવાથી થનાર નુકસાન તરફ સંકેત કરતા યુગ ઋષિ કહે છે કે જ્યાં મિત્રતાના નામે નકામા લોકોનો જમેલો રહે છે ત્યાં સત્પ્રવૃત્તિઓનો વિકાસ થવાના બદલે, પરસ્પર મૈત્રી ભાવ વધવાના બદલે અનેક વિકૃતિઓ જન્મે છે. મિત્રતા જરૂરી છે, ખૂબ જરૂરી છે. એના વિના જીવનમાં પ્રગતિ થતી નથી, પણ એમાં વિવેક રાખવો જોઈએ. સાચા મિત્રો બહુ મુશ્કેલીથી પ્રાપ્ત થાય છે. મોટા ભાગે તો ધૂતારા, નકલી, અતિ ભાવુક માણસો જ ભટકાય છે. તેઓ કોઈ કામમાં મદદ કરતા નથી, પણ ઉલટા હાનિકારક સાબિત થાય છે. તો મિત્રો, પ્રખર સ્વાતંત્ર્ય સેનાની યુગ ઋષિના પ્રજ્ઞા પુરાણનું આ દિવ્ય ચિંતન આપ સૌની પાસે ઋષિ ચિંતન ચેનલના માધ્યમથી પહોંચવામાં આવ્યું છે. આપણે સૌ આભારી છીએ ઋષિ ચિંતન ચેનલના કે ફ્રીમાં આવા દૈવી વિચારો આપ સૌની પાસે પહોંચાડી રહ્યું છે. ત્યારે આવો એ દૈવી વિચારોને આપણે આપણા પૂરતા ન રાખતા જન જન સુધી ફોરવર્ડ કરી, સ્નેહી સંબંધીઓમાં, મિત્ર સર્કલમાં ફોરવર્ડ કરી દૈવી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ લાવવામાં સહભાગી બની આપણા ગ્રહસ્થ જીવનને, પરિવાર જીવનને શ્રેષ્ઠ બનાવીએ તે માટે પ્રયત્નશીલ રહીએ. અસ્તુ.